ભુજના ધારાસભ્ય દ્વારા જરૂરિયાતમંદ લોકોને રાશન કીટનું વિતરણ કરાઈ રહ્યું છે। ભુજ ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્યના સહયોગ અને માર્ગદર્શન હેઠળ ભુજ તાલુકાના વિવિધ સ્થળોએ રાશન કીટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે। ભુજ શહેરના અલગ અલગ સ્લમ વિસ્તારોમાં તેમજ જરૂરિયાતમંદ લોકોની યાદી બનાવી સંપૂર્ણ રાશન કીટનું વિતરણ કરવામાં આવે છે। તેમજ ભુજ શહેરની આશા વર્કર બહેનોને પણ રાશનની કીટ આપવામાં આવી હતી। કીટ વિતરણની કામગીરી માટે સહેલી ગ્રુપનો સહયોગ મળી રહ્યો છે। સ્ટોરી બાય કિરણ ગોરી, માં આશાપુરા ન્યૂઝ ચેનલ, ભુજ, કચ્છ। એગ્રો ફૂડના જે પણ મિત્રો છે એમના પરિવાર વતી, એમની સંસ્થા વતી, એ ધારાસભ્યશ્રીને સૂચનાથી, એમના માર્ગદર્શનથી જેવી જે જગ્યાએ ધારાસભ્ય સૂચન કરશે એવા સૌ પરિવારોને આ એગ્રો સેલ પરિવાર વતી આજે કીટ વિતરણ કરવામાં આવી રહ્યું છે। મારી સાથે મારા સાથી મિત્ર અને ભુજ શહેરના મહામંત્રી ભાઈ શ્રી ઘનશ્યામભાઈ ઠક્કર, નીતાબેન જસપાલસિંહજી અને અહીંયા જે ડૉક્ટર સંભાળી રહ્યા છે એવા બેનશ્રી ઘણી બધી સેવા આપી રહ્યા છે, એ પણ 24 કલાક, વૈશાલીબેન એ પણ સેવામાં તત્પર રહે છે। હું ખરેખર અત્યારે ડૉક્ટર્સ મિત્રોને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને એમને પણ સલૂટ કરું છું કે આવી પરિસ્થિતિમાં આપ પણ સારી સેવા બજાવી રહ્યા છો, તો આપનો પણ ખૂબ ખૂબ આભાર। બીજું, જેમ સ્ટેપ બાય સ્ટેપ મેં આપને વાત કરી કે જે જે પરિવારજનો જે જે વિસ્તારમાં જેની પાસે રાશન કાર્ડ નથી, એપીએલ પણ નથી, બીપીએલ પણ નથી, પરપ્રાંતિય લોકો પણ જે જે જગ્યાએ રહે છે અને વસે છે, તો આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ પણ કીધું છે કે ગુજરાતની અંદર કોઈ પણ પરિવારજન, કોઈ વ્યક્તિ એ ભૂખ્યો ન સૂવો જોઈએ, એ આપણે સૌની જવાબદારી છે। તો એવા પરિવારોને પણ અમે શોધી શોધી અને કીટ પહોંચાડી રહ્યા છીએ। હું આપના માધ્યમથી પણ વિનંતી કરવા માગું છું કે કોઈ પણ પરિવાર પરપ્રાંતિ હોય કે જેની પાસે રાશન કાર્ડ છે જ નહીં, એવા પરિવારજનો પણ એ નીતાબેનનો નંબર આપ્યો છે, એમના વોટ્સઅપ ઉપર પોતાનો મોબાઈલ નંબર, નામ અને એરિયાનો મેસેજ કરજો, તો એવા પરિવારોને પણ અમે ત્યાં કને જઈ અને કીટ વિતરણ કરી દઈશું। બીજું કે અત્યારની પરિસ્થિતિમાં જે પણ લોકો જે સેવાના અર્થે નીકળ્યા છે, જે સેવા કરી રહ્યા છે, એમને પણ હું શુભેચ્છા પાઠવું છું ને કચ્છ એક ખમીરવંતું આપણે એટલા માટે કહીએ છીએ કે કચ્છની પ્રજા એ કોઈ પણ સમય હોય, કોઈ પણ સ્થિતિ હોય, તો એના સામે લડી લેવા માટે કાયમ તત્પર હોય છે અને રહે છે। બીજું કે આપણી ભુજ શહેરની નગરી એ એક ધાર્મિક નગરી છે। આપ જોશો કોઈ પણ પરિવાર કોઈ પણ તકલીફમાં હશે અને બાજુમાંથી કોઈ વ્યક્તિ નીકળશે તો તરત એના યથાયોગ યથાશક્તિ જે પણ થતું હશે એ કરી દેશે, એટલે હું સમસ્ત શહેરીજનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું। બીજું કે અમારા સફાઈ કામદારો જે જે વિસ્તારમાં સફાઈ કરે છે, ડોર ટુ ડોર કચરો પણ લઈ જાય છે, સેનિટાઈઝના પણ અમારા મિત્રો સેનિટાઈઝ કરે છે, ટ્રેક્ટર્સના ડ્રાઈવર ટ્રેક્ટર ઉપર નોકરી કરે છે, આપણા શહેરમાં, આપણા મહોલ્લામાં, આપણા વિસ્તારમાં જ્યારે સફાઈ કામદારો જ્યારે સફાઈ કરવા આવતા હોય, મેં આપણે કીધું કે આપણી નગરી અલબેલી નગરી છે, સૌ દાતા પરિવારો ખૂબ રહે છે આપણા કને ને આપણે મદદરૂપ થતા હોઈએ છીએ, તો આપના માધ્યમથી હું આવા પરિવારજનોને એક મારા તરફથી નમ્ર વિનંતી કરવા માગું છું કે આપના ઘર પાસે, આપણા મહોલ્લામાં, આપણી શેરીમાં કોઈ પણ સફાઈ કામદાર જ્યારે સફાઈ કરવા આવતો હોય ત્યારે અચૂક આપણે એને પાણીની પૂછા કરીએ, ચા પીડાવીએ ને જો સમય અનુકૂળ હોય તો આપણે નાસ્તો પણ કરાવીએ। બધા ઘણા બધા પરિવારો કરાવે છે, છતાં પણ સફાઈ કામદાર ભૂખ્યો ન રહે, તરસ્યો ન રહે, એની પણ એક આપણે ખાસ તકેદારી રાખીએ। આપણા માધ્યમથી હું એ સમસ્ત શહેરીજનોને વિનંતી કરવા માગું છું કે જે પણ અત્યારે ડ્યુટી પર, ઓન ડ્યુટી પર ડ્યુટી બજાવી રહ્યા છે એવા સૌને 100-100 સલામ અને એની પણ તમે આપ સેવા કરજો। આપણા ભુજના લોકલાડીલા ધારાસભ્ય નીમાબેન આચાર્ય તરફથી 4000 કીટોનું ભુજમાં વિતરણ થયું છે। ધારાસભ્યશ્રીએ અમારા સહેલી ગ્રુપને 4000 કીટો આપી હતી બેનના માર્ગદર્શન હેઠળ, અને અમે ભુજના અલગ અલગ એરિયાઓમાં કીટનું વિતરણ કરીએ છીએ। એપીએલ બીપીએલ કાર્ડ ન હોય એવા લોકોને અમે પહેલી પ્રાથમિકતા આપીએ છીએ। બાકી સ્લમ એરિયાઓ, મધ્યમ વર્ગના એરિયાઓ, જે લોકો ફોન કરે છે અમને અથવા બેનને, બેનના માર્ગદર્શન હેઠળ અમે કીટોનું વિતરણ કરીએ છીએ। આજે સવારે અમે આશા વર્કર બહેનોને એગ્રો ફૂડ કંપનીએ બેનને કીટો આપી હતી, બેને અમને કીટો આપી, ત્યાં વિતરણ કરી। અત્યારે અમે વાલ્મીકી સમાજમાં કીટોનું વિતરણ કરવા માટે આવ્યા છીએ, અને જે લોકોને જરૂરત હોય એ લોકો બેનને ફોન કરી શકે છે, એમના માર્ગદર્શન હેઠળ અમે અલગ અલગ એરિયાઓમાં હજી પણ કીટો આપશું। મારું નામ ડૉક્ટર વૈશાળી છે, હું અહીંયા શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભુજ ખાતે ફરજ બજાવું છું।
આજરોજ જે આપણે માનીએ જે આપણા ધારાસભ્ય છે શ્રી નિમાબેન આચાર્ય, એમના દ્વારા આપણા ભુજ શહેરના તમામ આશા વર્કરોને એમને કીટનું વિતરણ કર્યું છે, જે બહુ ખૂબ જ સરસ કામ છે. કેમ કે આપણે જોઈએ છીએ કે બધી જગ્યાએ એ લોકો કીટનું વિતરણ તો કરી જ રહે છે, પણ એમને એક આરોગ્યના સ્ટાફ તરીકે જે આશા વર્કર છે અમારા, જે ફિલ્ડમાં જઈને કામ કરે છે કે ડોર ટુ ડોર એમનું સર્વે હોય કે કોઈ બી કાર્ય હોય તો ફિલ્ડમાં જઈને કામ કરે છે, એમને પણ એમને ધ્યાન રાખ્યું કે ચલો આપને પણ જરૂર છે, એ ખૂબ જ સરસ કામ કહેવાય. અને એમનો હું ખૂબ જ આભાર માનું છું કે એમને ખાસ ધ્યાન રાખ્યું અને સામેથી એમને ફોન અમને કરીને પૂછ્યું કે તમારી આશા વર્કરો છે તો અમને કીટનું વિતરણ કરવું છે, અને બધી આશા વર્કરો પણ આમાં સાથે આવ્યા છે અને બધાએ કીટનું સ્વીકાર કર્યો છે. ખૂબ જ સરસ વાત છે.